જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? આનંદ મંગલ. હવે વસ્તુ એ બની છે કે લગભગ તમે માન્યો કે 28મી ફેબ્રુઆરી. તો 28મી ફેબ્રુઆરી શું હતું કે 28મી ફેબ્રુઆરીએ ઇઝરાયલ અને અમેરિકાએ જે ઈરાન ઉપર સ્ટ્રાઇક કરી અને એના જે મેઇન હેડ જે હતા ખામેની, રાઈટ, અને આખું એનું જે મેઇન સ્ટ્રક્ચર હતું પહેલું ફર્સ્ટ રેન્જનું, રાઈટ, એ ટોટલની બધાને લગભગ એવા બોમ્બ નાખ્યા સીધા ને એ બધાને પૂરું કરી નાખ્યું 28 ફેબ્રુઆરી, રાઈટ. હવે આજે થઈ લગભગ 14મી જુલાઈ, તો હજી કંઈ નથી થયું, રાઈટ. હજી ઉલટાનું એવું કોકડું ગૂંચવાનું કે એની વાત જવા દો, અને આખી દુનિયા હેરાન થઈ ગઈ, પરેશાન થઈ ગઈ છે. હવે એનું કારણ શું છે અને એનું આ વસ્તુ બંધ કેમ નથી થતી, લડાઈ કેમ બંધ નથી થતી? એક બાજુથી કહે છે ટ્રમ્પ કે બસ ડીલ થઈ ગયું, હવે બસ સ્ટ્રેટ ઓફ હોર્મઝ ખુલી જાય. હવે સ્ટ્રેટ ઓફ હોર્મઝનો અત્યાર સુધી નામ નહોતું સાંભળ્યું. આપણે સાંભળ્યું હતું નામ સ્ટ્રેટ ઓફ હોર્મઝ શું છે, પણ આ લડાઈ થઈ એમાં ખબર પડ્યા કે આ સ્ટેટ ઓફ હોર્મોન્સ છે. ત્યાંથી આ બધા ઓઇલના બધા ટેન્કર બધા આવે છે, ગેસ ને ઓઇલને, આપણે ઇન્ડિયામાં પણ, અને ઇન્ડિયાના મોસ્ટ ઓફ ધેમ ઓઇલ ને ગેસ ત્યાંથી આવે, એટલે આપણી જે પ્રાઇઝીસ ને બધી છે એના બેઝ ઉપર હાલે છે. હવે આ ઓચિતાને આ બંધ થઈ ગયું સ્ટેટ ઓફ હોર્મોન્સ, એનાથી આખી દુનિયામાં ખળભળાટી મચી ગઈ અને શેર માર્કેટ ડાઉન થઈ ગયું, અને ચારે બાજુ ઇન્ફ્લેશન અને એની વાત જવા દો તમે, રાઈટ, અને ક્રાઇસિસ થઈ ગયા ઓઇલના. તમને બધાને ખબર છે, ફાર ઇસ્ટમાં પણ એમ. હવે વસ્તુ શું થઈ હતી, એમાં પ્રોબ્લેમ શું થયો છે? પ્રોબ્લેમ એક જ વસ્તુનો થયો છે કે ઇઝરાયલે જે સ્ટ્રાઇક કરી, અને ઇઝરાયલને અને ઈરાનને એ બેયની ખબર છે એ વસ્તુ કે અમારે શું કરવું છે. ઇઝરાયલને ખબર છે કે અમારે છે ને આ ટોટલ જે રેઝિમ છે અત્યારે સત્તા ઉપર છે, એને આખો સત્તા પલટો કરી નાખવો, એટલે જે આઈઆરજીસી જે છે આખું આઈઆરજીસીને ટોટલી ડિસ્ટ્રોય કરવું, અને એના જેટલા નેતાઓને આ તે બધાને, અને નવું ત્યાં જો રેઝિમ જે છે એને બેહાડીએ તો જ આ શક્ય છે શાંતિ, બાકી ત્યાં સુધી શાંતિ થાય એમ નથી. હવે એને એ ખબર હતા, અને એનું ટાર્ગેટ એ હતું. હવે અમેરિકાનું ટાર્ગેટ શું? તો કે અમેરિકાની ટાર્ગેટને કંઈ ખબર જ નથી એને, ટ્રમ્પને, કે મારે શું કરવાનું છે. એની પહેલાં તો શરૂઆતમાં કીધું તો કે બસ આપણે રેઝિમ ચેન્જ કરવું છે, ને હમણાં એને એમ હતું કે માણસો હમણાં ઉમટે પડીએ ને ત્યાં, અને એ લઈ લે છે બધું, એને આપણે કંઈ જાજુ કરવું નહીં પડે, એટલે એને સ્ટ્રાઇક ચાલુ કરી દીધી એમને એમ કંઈ વિચાર કર્યા વગરની. ન તો એને કોઈ વિચાર એ કર્યો કે આ સ્ટેટ ઓફ હોર્મોનનું શું થાય, ત્યાંથી એટલે ટેન્કરો નીકળે કે એનું કદાચ ત્યાંથી બોમ્બ મારે કે એ બંધ કરી દે તો શું થાય, કંઈ વસ્તુ નહીં, રાઈટ. એટલે એને જે ટૂંકમાં સ્ટ્રેટેજી એની કંઈ એને હતી જ નહીં, કે એને ખબર નહોતા કે મારે શું એચીવ કરવું, અને હજી પણ એને ખબર નથી કે એચીવ શું કરવું છે એને. કારણ કે એક દિવસ કહે છે કે ડીલ થઈ ગયું, ને બીજા દિવસે કહે છે કે બસ એ ડીલ પૂરું થઈ ગયું, હવે આપણે સીઝ ફાયર જે કર્યું હતું એ સીઝ ફાયર ઓવર, રાઈટ, ને હજી એના ઉપર અમે આમ કરશું ને પેલાનું કર્યું, ને એ ધમકીઓ દે ને ચાલુ છે વોર એમ. આ 3 દિવસથી ચાલુ છે કન્ટિન્યુઅસ, રાઈટ. અને એક બાજુથી તોય હજી કહે છે કે ડીલ તો એનું કારણ એક વસ્તુનું છે કે જે ઈરાનની અંદર 2 ફાટા અત્યારે પડી ગયા છે. એક તો જે મેઇન સ્ટ્રીમ છે, જે પાર્લામેન્ટને હલાવે છે અને જે પ્રેસિડન્ટ છે, અને બીજું જે ઇસ્લામિક ગાર્ડ છે બધાય. હવે એના જે માણસો, ખમૈનીના માણસો છે, એનું આખું એક તંત્ર હાલે છે. એટલે 2 તંત્ર થઈ ગયા છે, અને 2 તંત્ર જુદી જુદી રીતે હાલે છે. એક કહે છે કે સમજૂતી આપણે કરી લઈએ, જે સોફ્ટ ટાર્ગેટવાળા છે બધાય, અને એની ડીલ પણ કર્યું હતું, પણ ઓલા આઈઆરજીસીને એને મંજૂર નથી, એટલે એ છે ને ગમે ત્યારે પાછા ચાલુ કરી દે કે સ્ટેટ ઓફ હોર્મોન્સ બંધ કરી દઈએ, રાઈટ. ઓલા ખોલાવે ને કે ખુલી ગયું, પણ એની પાસે કોઈ સત્તા બીજી છે નહીં સાઇન કર્યા સિવાય. એની પાસે કોઈ મિલિટરી કે એવું કંઈ છે નહીં કે એ કંઈ કરી શકે, રાઈટ. એ ખાલી વાતો કરી શકે. એટલે જે મેઇન સત્તા છે, હવે એ તો એમને જ રહી છે 28 ફેબ્રુઆરી પછી પણ હજી ચાલુ છે એમને એમ સત્તા. એટલે એને લીધે આ કંઈ ઓલા એમ નથી જ્યાં સુધી આ ગ્રાઉન્ડ ટ્રૂપ ન ઉતારે અમેરિકા,
અને જે મેઇન જે બધા એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે સ્પેશિયલી ઓઇલના ને અથવા તો મિલિટરીનું જે IRGC છે એને ખતમ ન કરે, મેઇન હેડ્સને બધાને કારણ કે એની સેન્ટ્રલાઇઝને ખતમ કરી નાખ્યું પહેલાંથી, સેન્ટ્રલ જે ટોપમાં હતા મિનિસ્ટરો એને બધાને, પણ એ લોકોએ ડિસેન્ટ્રલાઇઝ કરી નાખ્યું, એટલે બધાને હવન પોતપોતાની સત્તા આપી દીધી ટુકડીની, એટલે એ ગમે ગમે એ જગ્યાએ ત્યાંથી એનું કોમ્યુનિકેશન કરી અને દડાબડાટી બોલાવે હજી પણ એવી ને એવી. તો ઈરાનને ટાર્ગેટ નક્કી છે કે ઈરાનને એક જ વસ્તુ છે કે ઈરાનને હફાવી દીધું ટૂંકમાં અમેરિકાને, પણ અમેરિકાને એનો મતલબ એવો નથી કે અમેરિકાની કે આર્મી સ્ટ્રોંગ નથી, એની આર્મી સ્ટ્રોંગ છે, એની પાસે હથિયાર છે, બધી વસ્તુ સાચી, રાઈટ, બધું એની પાસે છે, બધું કેપેસિટી છે એની પાસે, રાઈટ, પણ બિકોઝ ઓફ ધ ટ્રમ્પને લીધે જે પ્રેસિડન્ટ છે એ પ્રેસિડન્ટને ખબર નથી કે મારે શું કરવું, વાંધો એ છે, એટલે એને લીધે આર્મી આખી કન્ફ્યુઝ છે, એટલે એને એ કોઈ એક ટાર્ગેટ નક્કી નથી કરી શકતા કે અમારે આ ટાર્ગેટ, આ અમારું ટાર્ગેટ છે ને આ અમારું એચિવમેન્ટ છે, રાઈટ. હવે પહેલાં 28 ફેબ્રુઆરી પહેલાં જે સ્ટ્રેટ ઓફ હોર્મન્સ છે ત્યાંથી બધા ટેન્કરો નીકળતા હતા એ બધાય ચાલુ હતું, ત્યાં કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ હતો નહીં, નહોતું કોઈ એને લેવી કોઈ ચાર્જ કરતું કે કોઈ, કારણ કે ઇન્ટરનેશનલ વોટર છે વચ્ચે, એટલે ત્યાંથી બધા નીકળતા હતા ટેન્કરો અને કોઈને પ્રોબ્લેમ નહોતો, બધા મિડલ ઇસ્ટના બધાય. હવે એમ કહે છે કે એને ચાલુ કરી નાખીએ અને આપણે ચાલુ થઈ ગયું છે ને અમેરિકા કહે છે કે અમે એને પ્રોટેક્ટ કરશું અને 20% ચાર્જ કરશું. હવે લ્યો, જે ત્યાંથી નીકળીએ એને 20% અમે લેવી ચાર્જ કર્યું, પણ અમે એને પ્રોટેક્ટ કર્યું. હવે અમેરિકા એમ કહે છે અત્યારે હાલમાં, રાઈટ, આ ગઈકાલના ન્યૂઝ છે, રાઈટ, ગઈકાલે ટ્રમ્પે એમ વાત કરી કે અમેરિકા એને ચાર્જ કરશે કારણ કે અમારે માથાકૂટ કરવી, પણ તમને કોણે કીધું હતું કે ત્યાં જઈને બોમ્બ નાખો અને બંધ કરાવો? એની સ્ટેટ ઓફ હોર્મન્સ તો ચાલુ હતું, એટલે બધાય દેશો, આખા દુનિયાના દેશો બધાય અપસેટ થઈ ગયા ઉલટાના કે આ વળી નવું આવ્યું પાછું ઉપરથી, રાઈટ. અને હવે આને ઈરાનને પણ એક ચાવી મળી ગઈ છે, રાઈટ, અત્યાર સુધી એને પણ ખબર નહોતા કે આ વસ્તુ બની છે, પણ એ બની ગઈ અને એને ચાવી મળી ગઈ કે જેવું કંઈક પણ થાય એટલે સ્ટેટ ઓફ હોર્મન્સ બંધ કરી દો, ટેન્કરો ત્યાંથી ન નીકળે, એટલે દુનિયાની આખી ઇકોનોમી ખળભળાટ મચી જાય, કારણ કે લગભગ 20-22% જેટલું ત્યાંથી બધા ઓઇલ જે નીકળે છે બધું, એટલે એને ઇકોનોમી એના બેઝ ઉપર છે, તો 22% ઇકોનોમી આખી દુનિયાની જો એને ઉપર ચાલતી હોય ત્યાંથી, તો કેટલો બધો એનો આખા દુનિયામાં એનો પડઘો પડે, રાઈટ. વસ્તુ આ બની છે, રાઈટ. એટલે હવે આમાં કંઈ ખબર નથી પડતા કે પણ આપણે જેવી રીતે આપણે કેમ કર્યું તો કે ઇન્ડિયાએ જે ઓપરેશન સિંદૂર કર્યું કે પહેલગામમાં જ્યારે ટેરરિસ્ટ આતંકીઓએ ઇનોસન્ટ પીપલને જ્યારે એને મારી નાખ્યા ત્યાં, રાઈટ, અને એ પછી આ 22 એપ્રિલના થયું હતું ત્યારે આ પહેલગામનું, અને એ પછી 7 મેના 2025ની સ્ટ્રાઇક કરી દીધી ઓપરેશન સિંદૂરમાં. એનું ખબર હતું ટાર્ગેટ કે ટાર્ગેટ છે, ટાર્ગેટ તો કે આતંકી જેટલા અડ્ડા છે બધા એ આતંકીઓ અડ્ડાને બધાને પૂરા કરવા, રાઈટ, અને ન્યુટ્રલાઇઝ કરી નાખવા એમાં આતંકીઓને બધાને. અને હવે પછી ત્યાંથી આ પાછું હવે એને પાછા ઓલા ન કરી શકે, એટલે એ સ્ટ્રાઇક ન કરી શકે કંઈ, અને આ એચિવમેન્ટ એનું એટલું આ હતું, કારણ કે મેઇન વસ્તુ એ હતી. એ તો એને સીધા 7 મેના જ્યારે ટ્રાય કરી તો એમાં બધા લગભગ જે કેમ્પ હતા એ કેમ્પને બધાને ડિસ્ટ્રોય કરી નાખ્યા, બરાબર. મીનવાઇલ 8મીના પાછા પાકિસ્તાનવાળાએ પાછી સ્ટ્રાઇક એમ કે એની સામે કર્યું ટૂંકમાં, એમ કે સ્ટ્રાઇક કરવા માટે એમ. તો એનામાં તો આપણે ડિફેન્સ કરી લીધું બધાએ, અને ડિફેન્સ કરી અને એ તો કંઈ વાંધો ના આવ્યો ઇન્ડિયાને કંઈ પ્રોબ્લેમ. અને ઇન્ડિયાએ પછી એને બીજું સેકન્ડ શું હતું એ ટાર્ગેટ, તો કે સેકન્ડ એ હતું કે પ્લેન જ્યાંથી ઉપડતા હતા, ટેક ઓફ થતા હતા મિલિટરીના, એ બધાને જેટલા એરપોર્ટ હતા એ બધાને ટાર્ગેટ કરી નાખ્યા, એટલે એના રનવેને બધાને પૂરા ડિસ્ટ્રોય કરી નાખ્યા. આ એનું સેકન્ડ હતું સ્ટ્રેટેજી. એટલે આ સ્ટ્રેટેજી અને ટાર્ગેટને તમારે શું એચિવમેન્ટ જોઈએ છે એ જો તમારું નક્કી હોય તો જ તમે દુનિયામાં વોરની અંદર અથવા તો કોઈ પણ વસ્તુમાં જીતી શકો, રાઈટ, અને તમે નંબર 1 થઈ શકો, અને તમે એમાંથી સીધા સરેઆમ કંઈ પ્રોબ્લેમ વગરના નીકળી શકો, રાઈટ. અને પછી તો એને સામેથી તરત જ, કારણ કે પછી એને પાસે તો પ્લેન ક્યાંથી ને, પ્લેન તો હતા પણ ઉપડે તો થાય ને ત્યાંથી, ટેક ઓફ જ ન થઈ શકે કારણ કે રનવે તોડી નાખ્યો આની ઇન્ડિયાએ, રાઈટ. એટલે વસ્તુ આ બની છે, એટલે એ લોકોએ તરત જ કીધું કે હવે ભાઈ અમારે નથી લડવું ભાઈ, ભલાઈ અમારે, રાઈટ. જ્યારે ઈરાનમાં એવું કંઈ થયું નથી હજી,
IRGC છે રાઈટ, એની સત્તા એની મિલિટરી, એને એક જ વસ્તુ છે કે રાઈટ અમારે આ ટોટલી જે ઇઝરાયલની સામે લડવું અને અમેરિકાને સામે લડવું, ભલે મરી જાય તો અમારે કોઈ પ્રોબ્લેમ છે નહીં, એના સિવાય એની પાસે બીજો કોઈ એવો નથી રાઈટ. એટલે એની મરણીયો પ્રયાસ કર્યો. જ્યારે અમેરિકાને, ટ્રમ્પને તો શું હતું કે એને કંઈક વાહ થઈ જાય એની પોતાની અમેરિકામાં, અને પાછું આ જે મિડ ટર્મ ઇલેક્શન આવે એ જીતવું, તો એને પછી એમ માણસોને થાય કે ઓહો એને તો આ કરી નાખ્યું ને, તો એવું હતું એનું. તો એમાં એ સક્સેસ ના ગયા, એટલે એનો કોઈ ટાર્ગેટ પ્રોપર ફિક્સ નહોતું. જ્યારે ઇઝરાયલનું ટાર્ગેટ ફિક્સ છે, એટલે ઇઝરાયલ હજી પણ એમનેમ જ છે તાબડતોબ, અને હજી પણ લડે છે ને હજી લડશે. મેઇન વસ્તુ આ છે કે તમારે શું કરવું છે ને તમારે શું જોઈએ છે ને તમારે શું હાસિલ કરવું છે, એ તમારે પહેલેથી ખબર હોવા જોઈએ, નક્કી હોવું જોઈએ, તો જ તમે લડાઈની અંદર સક્સેસ જાઓ. નહીંતર કોઈ દિવસ સક્સેસ આપણે જઈએ નહીં રાઈટ. આ મેઇન વસ્તુ છે. તો મેં કીધું ચાલો હું તમારે આ વાત કરું કે શું કામ આ લડાઈ હજી સુધી ચાલુ છે, એનું કારણ આ વસ્તુ છે. બરાબર. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયાર.